તો મિત્રો કહેવાય છે ને કે ફ્રૂટ અને શાકભાજી આપણે હંમેશા ખાવું જોઈએ, પણ મારું કહેવાનું છે ફ્રૂટ અને શાકભાજી સિઝનેબલ ખાવું જોઈએ. કારણ કે સિઝન વગરનું ફ્રૂટ હોય કે શાકભાજી હોય, કોઈ પણ વસ્તુ હોય, જ્યારે એની સિઝન ન હોય ત્યારે એમાં કેવા કેવા પ્રકારના રોગો આવતા હોય કે જો આ સીતાફળના એક ફળ ઉપરથી કે જેમાં સફેદ બગ એટલે કે આપણે ગધેડા કહેતા હોઈએ છીએ અને મકોડા કેવી હાલત ખરાબ કરી નાખી ફ્રૂટ.